नमस्कार, हिंदी टीवी ना समाचारों में आपनो हार्दिक स्वागत छे। हूँ छु वैभव विवेदी। समाचारों की शुरुआत करता पहला एक नजर अत्यारुधीनी हेडलाइंस पर। 15 ऑगस्ट सुधी में कांग्रेस 182 उम्मीदवारों की पसंदगी कर लेशे। राजकोट में शंकर सिंह वाघेलाए दावो कर्यो, जो कि आंतरिक असंतोष पण नडशे। पालिकाना 5 वर्षना गल्ला तला बाद कड़ा कुंजे चीकुवाड़ी खाड़ी ब्रिज माटे उपवास आंदोलन शुरू। लोगों में भभूतो रोष, चूंटणी बहिष्कार की चीमकी। चौमासानी शुरुआत पहला आज लेपटो लीधो एक खेत मजूर नो भोग। आरोग्य विभाग में फफड़ा, सूतेलू तंत्र कामे लाग्यू। 2 दायका में 1144 थी वधुना मौत। सोनगढ़ में माटी चोरी नु कौभांड झड़पायू। भूस्तर विभागे 2 ट्रको और 1 पॉकलैंड मशीन जप्त कर्यू, जो कि मोड़े मोड़े जाग्या थी रोष। बेगमपुरा में नजीबी बाबते खेलायो खूनी खेल। 4 युवकों ऊपर चप्पू वड़े हुमलो, सारवा माटे दाखल, पोलिस कार्यवाही शुरू। गुजरात विधानसभा की चूंटनी ने लेने धमाशन शुरू थी गयु। भले चूंटनी की तारीखों नक्की न थी हो, परंतु गुजरात की तमाम राजकीय पार्टियों ने पार्टी विरोधी पोता नवी रणनीति नक्की कर रहा है। तरह गुजरात कांग्रेस द्वारा आगामी 15 ऑगस्ट सुधी में पोता उम्मीदवारों फाइनल कर लेव दाव चूंटनी कैम्पेन समिति अध्यक्ष और भारतीय प्रवासन निगम चेरमेन शंकर सिंह वाघेलाए करो। गुजरात विधानसभा की चूंटनी की तारीखों की जाहरात भले हजू बाकी है, परंतु गुजरात में चूंटनी लक्षी माहौल जरूर थी छामी रह्यो छे। एक तरफ भारतीय जनता पार्टी तरफ थी मुख्यमंत्री नरेन्द्र मोदीए पोताना पासा फेंकवानुं शुरू कर दीधुं छे, तो बीजी तरफ कांग्रेसे पण पोतानी मजबूत रणनीति ने अमलमां मूकी दीधी छे। आ वखतनी चूंटनी में एक समयना 2 जूना जोगीओ वच्चे जोरदार टक्कर थवानी शक्यता छे। आ छे नरेन्द्र मोदी अने शंकर सिंह वाघेला। कांग्रेस तरफ थी शंकर सिंह वाघेला ने चूंटनी कमिटी ना चेयरमैन बनावामां आव्या छे। वाघेला रविवारे राजकोटना प्रवासे हता, ज्यां तेमणे एक जाहेरात करी हती। वाघेलाए दावो कर्यो हतो के आगामी 15 ऑगस्ट पहला गुजरात कांग्रेस द्वारा 182 बैठकोना तमाम उम्मेदवारोनी पसंदगी पूरी करी लेवामां आवशे। सांभळीए शुं कहेवुं हतुं वाघेलानुं। अमे जूनना छेल्ला अठवाडियामां अने जुलाईना प्रथम सप्ताहमां आखा गुजरातना अलग अलग जिल्लाना आगेवानोने मळीने उम्मेदवारोनुं विश्लेषण करीने 1-2-3 पेनलो डेवलप करीने दिल्ली मोकली आपीशुं। लगभग ऑगस्टनी 15 सुधीमां उम्मेदवारने कही देवामां आवशे तमे अमे जूनना छेल्ला अठवाडियामां अने जुलाईना प्रथम सप्ताहमां आखा गुजरातना अलग अलग जिल्लाना आगेवानोने मळीने उम्मेदवारोनुं विश्लेषण करीने 1-2-3 पेनलो डेवलप करीने दिल्ली मोकली आपीशुं। लगभग ऑगस्टनी 15 सुधीमां उम्मेदवारने कही देवामां आवशे तमे उम्मेदवार। कहवाये छे ने के राज रमत में भले राजकारणीओनो फायदो थतो होय, परंतु आ रमत में मरो तो प्रजानो ज थतो होय छे। त्यां राज रमतनो छेल्ला 5 वर्षथी भोग बननारा नाना वराछाना लोको आंदोलनना मार्गे आगळ आव्या छे। पालिका ने वराछा झोनना खाड़े गयेला अने ओरमाया वर्तनथी त्रस्त लोकोए 72 कलाकना अमरनाथ उपवास आजथी शुरू करता विरोधनो दावानळ फाटी निकळ्यो छे। सूरतना नाना वराछा विस्तार में कलाकुंज चीकुवाड़ी वच्चे खाड़ी ब्रिज बनावानी मांगणी साथे नाना वराछा सीमाड़ा योगीचोक कापोद्रा विस्तार ना नागरिक सुविधा समिति द्वारा रविवार 72 कलाक माटे उपवास आंदोलन शुरू करवामां आव्युं छे। पालिका द्वारा छेल्ला 5 वर्षथी आ विस्तार की जनता की मार्ग ट्राफिक समस्या दूर करवा आपवामां आवेली लॉलीपॉपनो कोई उकेल न होता जनता आजे पालिकाना शासकोना बहरा काने पोतानो अवाज पहोंचाड़वा आंदोलनना मार्गे वळी छे। वराछा झोनना नाना वराछा विस्तार में कलाकुंज चीकुवाड़ी वच्चे खाड़ी ब्रिज बनावा के खाड़ी उपर ओवरब्रिज बनावा ते अंगेनी मथावण में पालिकाए 5 वर्षनो समय वीतावी दीधो छे, जेने कारणे विस्तार में वसवाट करता लोको ट्राफिक तेमज अन्य समस्याना अजगरी भरडा में भारे तकलीफोनो सामनो करी रह्या छे। 5 वर्षथी मांगणी करी रहेला लोको सामे शासकों मात्र वातो ज कर्या करे छे। विकासना नामे अहींना विस्तारना लोको छेल्ला 5 वर्षथी तकलीफो भोगवी रह्या छे। खाड़ी पर ब्रिज बनावा पाछळ अंदाजित 4 करोड़ खर्च थाय छे, जेना बदले ओवरब्रिज पाछळ 32 करोड़ आंधण खर्चीने प्रजा ने गैरमार्गे दौरवामां आवी रही छे। खाड़ी ब्रिज थी जो लोकोनी समस्या हल थई जती होय त्यारे ओवरब्रिज बनावाना आयोजन पाछळ कोनो स्वार्थ छुपायो छे, तेवा अनेक सवालों साथे
અહીંના લોકો આંદોલનના માર્ગે આગળ વધી રહ્યા છે. અને અમારે આ હેતુ રસ્તો ખુલ્લો કરાવવાનો છે. આ વિસ્તારની અંદર સુવિધા ઓછામાં ઓછી સુવિધા મળી હોય તો વરાછા વિસ્તારને જ છે. કે બીજા વિસ્તારની અંદર ટેક્સ તો બધા હરખું જ ભરે છે ને, ટેક્સમાં કોઈ ભાંગછોડ નથી કરતું. વરાછાએ ટેક્સ ભરે છે, સિટીએ ટેક્સ ભરે છે, અથવાલાઈની ટેક્સ ભરે છે, તો અથવાલાઈની સુવિધા અને વરાછાની સુવિધા અહીંને આગેવાનો પણ જોઈ શકે છે. હમણાં હજી 6 મહિના પછી વિધાનસભા આવે છે, ટાર્ગેટ કોઈ વિચારીને જવાબ આપે. જે આગેવાનો હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, 6 મહિના પછી ચૂંટણી આવે છે, સોસાયટીના પ્રમુખે 60 કલાક પછી એવો નિર્ણય લેવાનો છે કે કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિને સોસાયટીની અંદર ગરવા નહીં દેવાના. જો આ નિર્ણયમાં કોઈ પણ કાંઈ ફેરફાર નહીં કરે તો આ લોકો સુવિધા રસ્તો ખુલ્લો કરે છે નહીં તો. ઉપરાંત શહેરના અન્ય વિસ્તારોની સરખામણી આમાં આ વિસ્તારના લોકોને સુવિધાના નામ પર વરાછા ઝોન અને પાલિકા દ્વારા હંમેશથી પાણી ચૂજ પકડાવવામાં આવી રહ્યું છે, ત્યારે નાના વરાછા મહારાણા પ્રતાપ ઉદ્યાન સામે ગંગા જમના સર્કલ પાસે 7 વ્યક્તિઓ 72 કલાકના ઉપવાસ પર ઉતર્યા છે અને 100થી વધુ લોકોએ પ્રતિક ધરણા કર્યા છે. ત્યારે લોકોમાં રોષ એટલી હદે વધી ગયો છે કે રહીશોએ ખાડી બ્રિજના નિર્માણ અંગે પાલિકા ત્વરિત નિર્ણય નહીં લે તો આગામી ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. તે ઉપરાંત ઉમેદવારોને સોસાયટીના પ્રવેશ પર પણ પ્રતિબંધ લગાવી દેવા હાંકલ કરવામાં આવી છે. ધારુકાવાલા કોલેજ પાસે બિનજરૂરી ફ્લાયઓવર બ્રિજ બનાવીને લોકોના માથે ખોટો ભાર નાખવામાં આવી રહ્યો છે તેવી ફરિયાદ સાથે લોકો શાસકોને આ વધારાના ખર્ચથી કોના ખિસ્સા ગરમ થવાના છે તેવો આડકતરો સવાલ પણ પૂછી રહ્યા છે. વિકાસના નામે રાજનીતિ રમી રહેલા લોકોને જવાબ આપવા આંદોલન છેડનારા લોકોમાં ભારોભાર રોષ ફેલાયો છે. ત્યારે જો તેઓની માંગણી ન સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન અને ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી રહીશો દ્વારા આપવામાં આવી છે. રહીશોનો રોષ અને વિરોધ જઈ પાલિકા અને ભાજપના શાસકોમાં ચૂંટણી પહેલાં વિરોધનો વંટોળ જોતા ફફડાટ ફેલાઈ ગઈ છે. ત્યારે જોવાનું એ છે કે છેલ્લા 5 વર્ષથી પેલે ઘર ધાણીની રમત રમતા શાસકો કઈ રણનીતિ અપનાવે છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે જીમી ઘારીવાળાનો રિપોર્ટ, હિન્દ ટીવી ન્યૂઝ, સુરત. ચોમાસાની શરૂઆત પહેલા લેપટોપની ઝપેટમાં ચડેલા પલસાણાના યુવાનનું સુરત સિવિલમાં સારવાર દરમિયાન મોત નીપજતા આરોગ્ય વિભાગમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. સીઝનમાં આ પહેલો લેપટોપનો કેસ નોંધાયો હતો અને રોગમાં મોત થતાં તંત્રની કામગીરી આગામી દિવસોમાં કેવી રહેશે અને લેપટોપ આ મોસમમાં કેવો કેર વર્તાવશે તેવા વિચારોથી ગ્રામજનોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પલસાણાના મલેકપુર નજીક સિયોદ ગામમાં રહેતા રોહિત ધીરુભાઈ રાઠોડ ને તાવ આવતો હતો. ખેતી કામ કરતા રોહિતની સ્થાનિક સરકારી દવાખાનામાં સારવાર ચાલતી હતી. દરમિયાન ગત મંગળવારે તબીબોને રોહિતમાં લેપટોના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરાયો હતો. સિવિલમાં રોહિતના બ્લડ સહિતના વિવિધ સેમ્પલો લઈ લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલી અપાયા હતા, જેના રિપોર્ટમાં લેપટોપ પોઝિટિવ આવ્યો હતો. ચોમાસાના આરંભે જ લેપટોપનો પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ છે. દરમિયાન લેપટોપમાં સપડાયેલ રોહિત રાઠોડે ગત સાંજે સિવિલમાં સારવાર દરમિયાન દમ તોડી દેતા આરોગ્ય તંત્ર ખળભળી ઉઠ્યું છે. ચાલુ વર્ષે ચોમાસાની વિધિવત શરૂઆત થઈ નથી ત્યાં લેપટોપનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયા બાદ દર્દીનું મોત થતાં તંત્ર દોડતું થઈ ગયું છે. ચોમાસાના આરંભે જ લેપટોપે કેર બતાવવાનું શરૂ કરી દેતા તંત્રની પોલ ઉઘાડી પડી જવા સાથે દક્ષિણ ગુજરાતની ગ્રામીણ પ્રજા ભયભીત બની ગઈ છે. ગુજરાતની નંબર 1 સરકાર દરેક બાબતમાં નંબર 1 સાબિત થઈ છે, ચાહે તે વિકાસની બાબતમાં હોય કે પછી લોકોના મોતની બાબતમાં હોય. દક્ષિણ ગુજરાતના લોકો માટે યમરાજ સમાન લેપ્ટોસ્પાયરોસિસની બીમારીમાં ચાલુ વર્ષે ખાતું ખુલી ગયું છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. ત્યારે છેલ્લા 2 દાયકાઓમાં હજારો લોકો મોતને ભેટ્યા છે. વર્ષ 1994થી ગત વર્ષે 1911ના ગાળામાં કુલ 101,143 લોકોએ મોતને ભેટ્યા છે, જેમાં સૌથી વધુ ગત વર્ષ 2011માં 182 લોકોના મોત થયા હતા.
છેલ્લા બે દાયકાથી હાહાકાર મચાવનાર લેપ્ટોસ્પાયરોસિસને કાબૂમાં લેવામાં ગુજરાત સરકારનું નંબર વન ગણાતું તંત્ર ધરાર નિષ્ફળ સાબિત થઈ ગયું છે. બે દાયકામાં લેપ્ટોસ્પાયરોસિસ 1144 ખેડૂત અને ખેતમજૂરની જિંદગી ભરખી ગયો છે. ગત વર્ષ 2011માં તો માત્ર 3 માસના ટૂંકા સમયગાળામાં જ લેપ્ટોએ 182 વ્યક્તિઓનો ભોગ લઈ સદી વટાવી દીધી છે. છતાં આરોગ્ય તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં પોળી રહ્યું છે. બે દાયકાથી દક્ષિણ ગુજરાતની ગરીબ આદિવાસીઓ અને ખેડૂત પ્રજાના માથે લેપ્ટો તાંડવ કરી રહ્યો છે. છતાં સરકારી તંત્ર અસરકારક કામગીરીને બદલે માત્ર કાગળ પર કામગીરીના ધોળા દોડાવી ગ્રામીણ પ્રજાને મોતના મુખમાં ધકેલી રહ્યા છે. લેપ્ટોના સરકારી આંકડા જ આરોગ્ય ક્ષેત્રે ફેલાયેલા અંધારાની ચાડી ખાય છે અને મેડિકલ ટુરિઝમની ગુલબાંગોની હસી ઉડાવી રહ્યા છે. ત્યારે હજુ તો ચાલુ વર્ષે ચોમાસાની શરૂઆત જ થઈ છે, ત્યાં જ એક વ્યક્તિનું મોત થતાં તંત્ર દોડતું થઈ ગયું છે. પલસાણાના મલેકપુર નજીક સિયોદ ગામમાં રહેતા રોહિત ધીરુભાઈ રાઠોડને તાવ આવતો હતો. ખેતી કામ કરતા રોહિતની સ્થાનિક સરકારી દવાખાનામાં સારવાર ચાલી રહી હતી. દરમિયાન ગત મંગળવારે તબીબોને રોહિતમાં લેપ્ટોના શંકાસ્પદ લક્ષણો જણાતા તેને સુરત સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે રિફર કરાયો હતો. સિવિલમાં રોહિતના બ્લડ સહિતના વિવિધ સેમ્પલો લઈ લેબોરેટરીમાં ચકાસણી અર્થે મોકલી અપાયા હતા, જેના રિપોર્ટમાં લેપ્ટો પોઝિટિવ આવ્યો હતો. ચોમાસાના આરંભે જ લેપ્ટોનો પોઝિટિવ કેસ નોંધાતા આરોગ્ય તંત્રમાં દોડધામ મચી ગઈ છે. દરમિયાન લેપ્ટોમાં સપડાયેલા રોહિત રાઠોડે શુક્રવારે સિવિલમાં સારવાર દરમિયાન દમ તોડી દેતા આરોગ્ય તંત્ર ખડભડી ઉઠ્યું છે. જોકે તેની સત્તાવાર જાહેરાત શનિવારે કરી હતી. ચાલુ વર્ષે ચોમાસાની વિધિવત શરૂઆત થઈ નથી ત્યાં લેપ્ટોનો પ્રથમ પોઝિટિવ કેસ નોંધાયા બાદ દર્દીનું મોત થતાં તંત્ર દોડતું થઈ ગયું છે. ચોમાસાના આરંભે જ લેપ્ટોએ કેર વર્તાવવાનું શરૂ કરી દેતા તંત્રની પોલ ઉઘાડી પડી ગઈ છે. તો પહેલા મોતને પગલે લોકો પણ ફફડી ઉઠ્યા છે. દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દાયકાથી જીવલેણ રોગ લેપ્ટોસ્પાયરોસિસ હાહાકાર મચાવી રહ્યો છે. લેપ્ટો ખેતરોમાં કામ કરતા ખેતમજૂરો અને પશુપાલકોને ઝપેટમાં લે છે. સામાન્ય રીતે ચોમાસાની સિઝન એટલે કે જૂનથી ઓક્ટોબર મહિનામાં લેપ્ટો પ્રસરે છે. આ 4 મહિનામાં વરસાદ પડ્યા બાદ ખેતરમાં કામ કરતા ખેતમજૂરો લેપ્ટોમાં સપડાય છે. ગત વર્ષે 2011માં અત્યાર સુધીના લેપ્ટોના જૂનના તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા. ચોમાસાની ઋતુ દરમિયાન 970થી વધુ દર્દીઓ દક્ષિણ ગુજરાતની વિવિધ સરકારી હોસ્પિટલમાં સારવાર લીધી છે. ત્યાં જ 182ના મોત થયા હતા. અત્રે ચોંકાવનારી બાબત તો એ છે કે લેપ્ટોનો પ્રથમ કેસ 15 જુલાઈ 2011 નોંધાયો હતો અને 4 ઓક્ટોબરના રોજ લેપ્ટોના આંકમાં જોરદાર વધારો નોંધાયો હોય તેમ કુલ કેસ તમામ જૂનના આંકડાઓને રેકોર્ડ તોડી 917 અને મરણાંક 182 પર પહોંચી ગયો હતો. આમ 3 મહિનાના ટૂંકા ગાળામાં જ લેપ્ટો ચાલુ વર્ષે સદી વટાવી દીધી હતી અને બેવડી સદીની નજીક પહોંચ્યો હતો. છતાં આરોગ્ય ખાતું નિશ્ચિંત બની ગંભીર બેદરકારી દાખવી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 1994માં વલસાડ જિલ્લાથી દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી મારનાર લેપ્ટો ફકર્યો હતો અને બાદમાં નવસારી, સુરત અને તાપી જિલ્લામાં જાળ બિછાવી હતી. 2 દાયકાથી આતંક મચાવતા લેપ્ટોને રાજ્યનું આરોગ્ય તંત્ર હજુ સુધી કાબૂમાં લઈ શક્યું નથી. આરોગ્ય તંત્રની ધરાર લાપરવાહીને કારણે જ લેપ્ટો વર્ષે વર્ષે વધુ ઘાતક બની રહ્યો છે. તેમાંય 2006ના વર્ષથી તો લેપ્ટોનો કેર વધ્યો હોય તેમ એકાદ વર્ષને બાદ કરતા મૃત્યુ આંકમાં અચૂક સદી નોંધાવે છે. વર્ષ 1994માં 2011 સુધી લેપ્ટોએ 6805થી વધુ ખેડૂતોને ઝપેટમાં લીધા છે, જેમાંથી 1143 ખેડૂતોને લેપ્ટોએ મોતના મુખમાં ધકેલી દીધા છે. આમ હાહાકાર મચાવનાર લેપ્ટોએ દક્ષિણ ગુજરાતના 1000થી વધુ પરિવારોને નિરાધાર બનાવી દીધા છે. છતાં આરોગ્ય વિભાગ લેપ્ટોને નાથવા અસરકારક પગલાં ભરવામાં પણ ધરાર નિષ્ફળ પુરવાર થઈ રહ્યું છે. વધુમાં આરોગ્ય વિભાગ દ્વારા લેપ્ટો સામે ગ્રામીણ પ્રજાને રક્ષણ આપવા વર્ષ દરમિયાન જનજાગૃતિના કાર્યક્રમો યોજાતા હોવાની વાતો કરવામાં આવે છે. જૂજ ચર્ચા, પેમ્પલેટ વિતરણ, રેડિયો અખબારોમાં જાહેરાત, ઘરે ઘરે સર્વે કરી સારવાર આપવી વગેરે જેવી કામગીરી કાગળ પર બતાવે છે. જોકે વર્ષે વર્ષે લેપ્ટોની વકરતી સ્થિતિને જોતા સરકાર લેપ્ટો સંબંધિત કામગીરી માત્ર કાગળ પર જ કરી રહી હોવાનું ફલિત થઈ રહ્યું છે.
उपरांत लैपटॉप माटे दर वर्षे मसमोटी ग्रांट सरकार तरफथी फाळवामां आवे छे, जे ग्रांट थकी ग्रामीण प्रजाने लाभ मळे छे के केम ते पण यक्ष प्रश्न छे। एक नजर जो आंकड़ा पर नाखीए तो वर्ष 1994 में 1158 केस अने 12 जणाना मृत्यु, 1995 में 14 केस नोंधाया था जेमांथी 2 जणाना मृत्यु, 1996 में 40 केस, 9 जणाना मृत्यु, 1997 में 629 केस, 76 जणाना मृत्यु, 1998 में 537 केस, 42 जणाना मृत्यु, 1999 में 365 केस, 32 जणाना मृत्यु, 2000 में 156 केस, 16 जणाना मृत्यु, 2001 में 4 केस अने 51 जणाना मृत्यु नोंधायाना हता, 2002 में 58 केस अने 2 जणाना मृत्यु, 2003 में 371 केस, 57 जणाना मृत्यु, 2004 में 630 केस, 92 जणाना मृत्यु, 2005 में 930 केस, 80 जणाना मृत्यु, 2006 619 केस, 121 जणाना मृत्यु, 2007 में 523 केस, 123 ना मृत्यु, 2008 में 566 केस, 124 ना मृत्यु, 2009 में 214 केस, 46 जणाना मृत्यु, 2010 में 634 केस, 127 ना मृत्यु, 2011 में 886 केस, 171 ना मृत्यु, 2012 में 1 केस अने 1 जणाना मृत्यु। आम कुल नजर करिए तो 6806 केस नोंधाया, जेमांथी 1144 लोकोने मौतने भेट्या छे, परंतु गुजरातनी नंबर वन सरकारने लोकोना मौतना आंकड़ाने क्यारे पड़ी ज नथी, ते वात फरी एक वखत पुरवार थई छे। तापी जिल्लाना सोनगढ़ नगरमां गैरकायदेसर माटी चोरी करता भूमाफिया उपर भूस्तर विभागे लाल आंख करी होवाना अहेवालो प्रकाशमां आव्या छे। तारीख 15 जून 2012 ना रोज सोनगढ़ नगर में वृंदावन सोसायटी पाछळना भागे गैरकायदेसर माटी चोरी होवानो भूस्तर विभाग ने बातमी मळी हती। बातमीना आधारे वृंदावन सोसायटी पाछळना भागे दरोडा पाड़ता एक पॉकलैंड अने बे ट्रको रंगे हाथ झड़पी पड़ा था। घणा दिवसोथी सोनगढ़ नगरना वृंदावन सोसायटीना पाछळना भागे माटी चोरी होवानी बातमी भूस्तर विभागने मळता भूस्तर विभागना अधिकारीओ तारीख 15 जून 2012 रोज सांजे 5 कलाके वृंदावन सोसायटीना पाछळना भागे दरोडा पाड़ता माटी चोरो भूस्तर विभागना स्टाफने जोई माटी चोरी करनाराओमां हड़बड़ाट मची जवा पाम्यो हतो। भूस्तर विभागना अधिकारीओ द्वारा कायदेसरनी मंजूरी अंगेनी पूछपरछ करता कोई पण परवानगी न होवानुं जणाता बे ट्रको अने एक पॉकलेनने जप्त करी कायदेसरनी कार्यवाही हाथ धरवामां आवी छे। सोनगढ़ नगरमां अचानक खाण खनिज विभागना अधिकारीओ द्वारा दरोडा पड़ाता ज खनिज चोरो जाणे भूगर्भमां उतरी गया होय तेम जणाई रह्यो छे। बेगमपुराना झालावाड़ाना टेकरामां रविवारे सांजना समय नजीवी बाबतमां बोलाचाली थता मोटी धमाल मची जवा पामी हती। मारामारी थता चारने गंभीर हालतमां स्मीमेर होस्पिटल खसेड़ाया था। सूरत टॉकीज पाछळ आवेल बेगमपुरा झालावाड़ाना टेकरामां ट्रस्ट द्वारा घर बनावानी ना पाड़वामां आवी छे। रविवारे सांजना समय आ टेकरामां रहता युवानो वरसादना कारणे घर पर तार पतरी बांधी रह्या हता। आ वातनी जाण तुलसी फळियामां रहता नासिर पठाणने थता ते तुलसी फळियामां रहता अल्लाह रखा हुसैन टल्ली, जहीर पठाण, युनुस पठाण, ईदरीश तेना अन्य 10 सागरितो साथे धसी आव्या हता। चप्पू, तलवार तथा लोखंडना फटकाओ वडे धसी आवेला असामाजिक तत्वोए घर पर बांधेली तमाम ताड़पत्री फाड़ी नाखी हती, जे वातना लीधे बोलाचाली थता नासिर पठाणनी गैंग शेख जहीर, शेख रियास तथा मोहम्मद यूसुफ, अब्दुल कादिर कुरेशी, शेख शब्बीर रफीक मेमण अने मोहम्मद इस्माइल काशिम शेख ने मारवा लीधा हता। चारेय ने माथामां तथा शरीरना भागे ढोर मार मारी चप्पूना घा चीकी दीधा हता। तमामने सारवार माटे स्मीमेर होस्पिटल खसेड़ाया हता। बनावनी जाण थता मैदरपुरा पोलीसनो काफलो घटनास्थळे धसी गयो हतो। બીજા કોણ કોણ હતા? બીજો ઈસુ હતો, એનો ભાઈ હતો, એનો ભત્રીજો હતો, એનો ભત્રીજો હતો, તમારા કેટલા માણસો ને મારેલા? કેટલા વ્યક્તિ ને મારેલા? તમારા અમારા 4 વ્યક્તિ ને મારેલા
चाकू थी वार कर नासिर पठान ने फटका वार कर हुसैन फटका वार कर दस पंद्रह जना मिली ने बे जना ने मारता था बीजा छोड़ावा ने मारवा लाग गया ने स्टील ना फटका था ओखी फटका चाकू पाइप था घाव था घाव एक गुप्पी थी एक तलवार थी मेन नासिर पठान से तमने कई जगह है मारवा मैंने पग में चार फटका मारा सोड़ गया अंबे બીજા બધાને તાજ માર્યું કેટલા જણાને લાગેલું સબ્બીર ને ભાઈ સબ્બીર શેખ એને ગુપ્પી મારી છે અને અલ્લાહ ખાય કેસડવાલા गणेश चतुर्थी भले सप्टेम्बर मास में आती हो परंतु तेनी तैयारी त्यौहार ना पांच महीना पहला शुरू थी जती हो त्यारे प्लास्टर ऑफ पेरिस नी मूर्ति पर फरमावेला प्रतिबंधना पगले आ वर्षे समग्र शहर में माटी नी मूर्ति प्रस्थापित थशे अने आ मूर्ति बनावा माटे हाल में बंगाळी कारीगरों नी भारे मांग उठवा पामी छे તાપી માતાને પ્લાસ્ટર ઓફ પેરિસ તેમજ કેમિકલના પ્રદૂષણથી દૂર રાખવા માટીની મૂર્તિ તરફ આજે આપણો સમાજ વળ્યો છે ત્યાં માટીની મૂર્તિ બનાવતા બંગાળી કારીગરો અત્યારથી જ મૂર્તિના નિર્માણમાં લાગી ગયા છે લાકડા ઘાસ અને માટી સાથે નિર્માણ થતી મૂર્તિથી તાપી નદીને કોઈ નુકસાન નહીં થશે જ્યારે કોલકાતા અને બંગાળમાં દુર્ગા માની મૂર્તિઓ પણ આ રીતે જ માટીના ઘાટમાં તૈયાર થાય છે આ મૂર્તિ ઝડપભેર તૈયાર થઈ શકતી નથી અને આ મૂર્તિ બનાવવા માટે ખાસ કારીગરોની જરૂરિયાત હોવાથી આવનાર દિવસોમાં બંગાળમાંથી કારીગરોનો જમાવડો શહેરમાં જામતો જશે તેવી શક્યતા છે મિત્રો ગણેશ ચતુર્થીના થોડા જ મહિના બાકી રહ્યા છે ત્યારે સમગ્ર શહેરમાં બીજા રાજ્યોમાંથી આવતા કલાકારો અને કારીગરો પોતાની મૂર્તિ બનાવવાની કામગીરીની શરૂઆત આજે કરી દીધી છે અને આ જ રીતે આપણે આજે વાત કરીશું એક એવા જ કારીગરની જેઓ છેલ્લા ઘણા સમયથી સુરતમાં મૂર્તિઓ બનાવવાનું કામ કરી રહ્યા છે તો આવો વાત કરીએ એમની સાથે શું નામ છે આપનું ગૌતમ દેવનાથ ગૌતમભાઈ આપ કિતને ટાઈમ સે મૂર્તિઓ બના રહે કિતને સાલ સે મૂર્તિ બનાતા હું એસએલસી સે સ્ટાર્ટ કિયા લેકિન મેં સુરત મેં 16 સાલ યહાં પે રહેતા હું 16 સાલ આયા 16 સાલ સે હીરા મેં 12-13 સાલ હીરા મેં કામ કિયા અરે સાલ મેં ગણપતિ કારખાના ચાલુ કિયા अच्छा आप जो मूर्तियाँ बनाते हो कितने पैसे से वो शुरू होती है और कितने बड़ी मूर्तियाँ बनाते हो ये इसका तो कम से कम 10 फीट का तक परमिशन है और 9 फीट से ज़्यादा नहीं बनाया 9 फीट के बनाया अच्छा अभी इस साल जो SMC के द्वारा जो POP की मूर्ति उस पर बैन लगाया गया है हाँ। तो अभी आप किस किस प्रकार से मूर्ति बनाते हैं और किस किस चीज़ का उसमें इस्तेमाल करते हैं इसमें यूज़ करते हो मिट्टी है बम्बू है लकड़ा है ऐसा लंबो टेका ऐसा वकीला ऐसा है पेरिस का कुछ नहीं है इसमें और ये कहा जा सकता है कि ये पूरी मिट्टी की और पानी में ऐसा ही घुल जाएगी ऐसा इसमें कुछ पॉल्यूशन वगैरह कुछ नहीं होगा ऐसा नहीं इसमें कुछ नहीं होगा इसमें पानी में गीला हो जाएगा सब इसमें कोई दूसरा कोई केमिकल नहीं है पानी मिट्टी और पानी अच्छा अभी तक आपने जो मूर्तियाँ बनानी चालू की अभी तक कितने लोग आए हैं मूर्तियाँ देखने के लिए कितनी बुकिंग हो गई है ऐसा कुछ मूर्ति तो देखने के लिए ऐसा तो 100-100 जैसे आता ही है आदमी आता है जाता है ग्राहक आता है लेकिन अभी 15-16 मूर्ति हमारा बेच गया है ऑर्डर भी इससे साथ ऐसा बना हुआ है रेडी मूर्ति 15-16 बेच दिया अच्छा और कितने लोग आपके वहाँ काम करते हैं हमारे यहाँ पे 7-8 आदमी काम करते हैं मेन कारीगर लेके हेल्पर लेके 8 आदमी है तो मित्रों आपणे जोयुं के अत्यारे सूरतमां खूब ज जोरशोरथी गणपतिनी मूर्तिओ बनाववानुं काम चाली रह्युं छे सूरत महानगरपालिकाए जे रीते जणाव्युं छे के POPની मूर्तिओ बनाव पर टोटली प्रतिबंध छे त्यारे संपूर्णपणे घास अने माटीनी मूर्तिओ आ कलाकारो बनावी रह्या छे अने आपणे एवी आशा राखीए के तापी माताने आ वखते प्रदूषणथी खरेखर मुक्ति आपणे सूरतवासीओए આપવી પડશે શહેરમાં જે રીતે શ્રી ગણેશની પ્રતિમા બનાવવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે ત્યારે એટલો જ ઉત્સાહ અત્યારે ગણેશ યુવક મંડળોને અને જે લોકો ગણપતિની સ્થાપના કરે છે એ યુવાનોનો પણ છે તો જે રીતે મૂર્તિઓ બનાવવામાં આવે છે તે જ રીતે ગ્રાહકો પણ એ મૂર્તિઓને હોંશે હોંશે ખરીદે છે પોતાના આકારની અને પોતાને જેવી જોવે તેવી મૂર્તિઓ ઓર્ડર આપીને બનાવડાવે છે તો એવા જ એક મૂર્તિના ગ્રાહક સાથે આપણે વાત કરીએ શું નામ છે તમારું માટીની મૂર્તિ નોંધાવી છે હાલમાં હમણાં
અડધો કલાક પહેલાં જ થયું છે અને તે પછી અમે લોકો ગણપતિ ઘણા સમયથી મૂકતા હતા પણ વચ્ચે અમારે એ થઈ ગયેલું પણ અમે પાછળ ચાલુ કરી છે 2-3 વર્ષથી ગણપતિ મૂકવાનું અને અમે માટીની જ મૂર્તિ નોંધાવી છે અને પીયુપીની મૂર્તિ અમે હવે બંધ થઈ ગઈ છે એટલે નોંધાવતા નથી અને લોકો હવે કોઈ નોંધાવવા માંગતા બી નથી અને નોંધાવશો બી નહીં કારણ કે તાપીમાં પ્રદૂષણ થાય છે તે છતાં પણ કોઈ મૂકતું નહીં પીયુપીની મૂર્તિ બીજું અચ્છા હાલ તમે જે માટીની મૂર્તિ મૂકો છો છેલ્લા આટલા સમયથી તમે જે ગણેશ ઉત્સવ ઉજવો છો અને એમાં તમે કેટલા ફૂટ સુધીની મૂર્તિઓ અત્યાર સુધી સ્થાપિત કરી છે અને આ વખતે તમે કેવી મૂર્તિ પસંદ કરી છે અમે હમણાં હાલમાં તો નાની જ મૂર્તિ છે અમારી 4.5-5 ફૂટની જ અને અમે વધારેમાં વધારે 6 ફૂટથી વધારે નોંધાવી નથી આજ સુધી અને વધારે મોટીથી મોટા વધારે મોટી બી નહીં નોંધાવવાની કે તકલીફ પડે કોઈને નાની જ મૂર્તિ છે અમારી 4.5-4 ફૂટની હમણાં હાલમાં જ અમે 4.5-5 ફૂટની મૂર્તિ નોંધાવી છે અને અચ્છા અને સુરત મહાનગરપાલિકાએ એવું કીધું છે કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ નથી મૂકવાની તમે આ તે માટીની મૂર્તિ સ્થાપિત કરો છો તો અમારા દર્શકો માટે અને સુરતવાસીઓ માટે તમે શું સંદેશ આપો છો પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નહીં ઉપયોગ કરો પ્લાસ્ટર ઓફ પેરિસ મૂર્તિ નોંધાવી તાપી માટે ખરાબ છે પ્લાસ્ટિક ને બધું જમા થાય છે એટલે ડૂબાતી બી નથી ગણપતિ ઘણા સમય સુધી પડી રહી છે ખોટું પાપમાં પડવું એના કરતાં પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નોંધાવી જ નહીં જોઈએ અને પ્લસ માટીની મૂર્તિ છે સરળ છે કે થોડાક સમયમાં નીકળી જાય છે બધું વસ્તુ લાકડા બાંબુ બહાર આવી જાય છે ખોટું પ્રદૂષણ ફેલાય તાપી સમુદ્રમાં ખસે પણ લોકો પણ ગણેશજીની પીઓપીની મૂર્તિ છોડી માટીની મૂર્તિ તરફ વળ્યા છે જોકે માટીની મૂર્તિની કારીગરી મોંઘી પડતી હોવાથી મૂર્તિના ભાવ આસમાને રહેશે જેથી કદાચ બજેટમાં કામ કરતા ગણેશ ઉત્સવના આયોજકો નાની મૂર્તિઓ તરફ વળે તેવી શક્યતા છે શહેરભરમાં ગલીએ ગલીએ 2-3 મૂર્તિઓ બેસાડવામાં આવે છે જેથી આ વર્ષના તહેવારોમાં દેખાડો કરતા ધાર્મિકતાનું વાતાવરણ સાચા અર્થમાં જોવા મળી શકશે સુરત મહાનગરપાલિકા દ્વારા જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ પર સંપૂર્ણપણે પ્રતિબંધ લાગી ગયો છે ત્યારે શહેરના જુદા જુદા વિસ્તારોમાં માટીની મૂર્તિઓ બનાવના કલાકારો સંપૂર્ણપણે માટીની મૂર્તિઓ બનાવી રહ્યા છે અને તેવા સમયે એક સુરતી અને એક સારા નાગરિક તરીકે આપણી પણ ફરજ બને છે કે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિનો બહિષ્કાર કરી અને માટીની મૂર્તિ પ્રસ્થાપિત કરી અને તાપીને બચાવીએ અને સુરતને બચાવીએ કેમેરામેન હિરેન નિમાવત સાથે વિપુલ પટેલનો રિપોર્ટ હિન્દી ટીવી ન્યૂઝ સુરત કાપોત્રામાં પાનના ગલ્લા પર બેસવાની બાબતે થયેલા ઝઘડામાં ઉશ્કેરાયેલા માથાભારે તત્વોએ દુકાનદાર પર તલવાર વડે હુમલો કરી માર માર્યો હતો વરાછા હીરાબાગ ખાતે મધુર મિલન એપાર્ટમેન્ટમાં રહેતા રાકેશભાઈ ગાંગાણી કાપોદ્રા રુસ્તમબાગ લક્ષ્મીનારાયણ સોસાયટી ખાતે પાનનો ગલ્લો ચલાવે છે દરમિયાન શનિવારે રાતે તેમના ગલ્લા પર સ્થાનિક માથાભારે 4 ઈસમો બેસવા આવ્યા હતા તેમણે માથાભારે ઈસમોને દુકાને બેસવાની ના પાડતા વાત વળસી હતી ઉશ્કેરાયેલા માથાભારે તત્વોએ તલવાર વડે રાકેશભાઈ પર હુમલો કરી ભાગી ગયા હતા હુમલા પ્રકરણમાં રાકેશભાઈએ અબુ રબારી અશોક ટાલ કુલદીપ દરબાર સહિત 4 હુમલાખોરો વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી હું ત્યાં પૈસા લેવા ગયો હતો અને મને આવીને અચાનક મારવા મળ્યા 6-7 જણા હતા તલવાર અને પાઇપુ લઈને અને 2-3 ફટકા હતા ગળે તલવાર મારી આ પગમાં પાઇપ મારી દીધી અને હાથમાં પાઇપ મારી અચાનક કાંઈ પૂછ્યા ખાઈસા વગર ડાયરેક્ટ મારવા જ મળ્યા એને હું એમાંથી એક માણસને ઓળખું છું અબુ રબારી હતો અને કુલદીપ દરબાર હું અત્યારે એમરો રહીને મશીન ચલાવું એ બધા નેટ હવાલા કબાલા બતાવે પાંડેસરા ભિસ્તાન રોડ ઉપર આવેલી બાટલી બોય કંપની પાસેથી ₹2,00,000 રોકડા સાથે ફરતા એક શકમંદ આરોપીને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે એસીપી બી ડિવિઝનની સ્કવોડને બાતમીના આધારે શનિવારે રાત્રે પાંડેસરા બાટલી બોય પાસેથી શંકર શાહુ નામના યુવાને શંકમંદ હાલતમાં પકડી પાડ્યો હતો પોલીસને તેની પાસેથી રોકડા ₹2,00,000 અને 2 મોબાઈલ મળી કુલ ₹1,59,000ની મત્તા મળી આવી હતી રોકડા રૂપિયા અંગે શંકરની પૂછપરછ કરવામાં આવતા તેણે પોલીસને કોઈ સંતોષકારક જવાબ નહીં આપ્યો હતો પોલીસની આખરી પૂછપરછ દરમિયાન શંકરે આ રૂપિયા કાપોદ્રા વિસ્તારમાંથી ચોરી કર્યાની કબૂલાત કરી હતી જેના આધારે શંકરની વધુ તપાસ માટે પોલીસે તેને કાપોદ્રા પોલીસના હવાલે કર્યો છે કાપોદ્રા પોલીસે શંકરનો કબજો લઈ આગળની તપાસ હાથ ધરી છે તાપી જિલ્લામાં રવિવારે અકસ્માતોના 2 અલગ અલગ બનાવોમાં 5 વ્યક્તિએ જીવ ખોયો છે
सवारे 8 ना सुमारे डोलवण अकस्मात थया बाद सोनगढ़ नगर माथी पसार थता नेशनल हाईवे पर काड़मुखी ट्रक एक मासूम बाड़क ने अड़फेटे लेता मासूम बाड़क नु घटना स्थले कमकमाटी भर्यु मौत थयु हतु। तेना पगले सोनगढ़ ना रहीशो आक्रोश में आवी जई नेशनल हाईवे 6 पर चक्का जाम कर्यो हतो। सूरत धुलिया नेशनल हाईवे 6 पर आज रोज सवारे 11 कलाकना अरसामा तमिलनाडु पासिंगनी ट्रके खाली थारुक बागवाणी नामना 6 वर्षीय बाळकने अड़फेटे लेता मासूम बाळकनुं घटनास्थळे मौत निपजी हतुं। वातने जाण नगरमां प्रसरता नगरजनो रस्ता पर आवी जई चक्काजामनी परिस्थिति ऊभी थवा पामी हती। कलाको सुधी चालेला चक्काजाममां नगरजनोनी मांग एवी छे के आ स्थळे 3-4 लोकोए जीव गुमाव्या छे, जेने पगले स्पीड ब्रेकर मुकवानी ताती जरूर छे। जो ए तात्कालिक मुकवामां नहीं आवे तो आवी परिस्थिति यथावत राखीशुं। બુલકો ખલીલ નામનો ખાલિદ નામનો છોકરો એક્સિડન્ટમાં ઓફ થઈ ગયો છે, તો અમારી રિક્વેસ્ટ છે કે આ રસ્તા પર બમ્પર 3-4 મુકાવે અને જ્યાં રસ્તો સાંકડો છે રસ્તો ત્યાં સુધી કામ થાય નહીં, ત્યાં સુધી આ સાઈડનો રસ્તો બે ગાડીઓ પાસ થાય એ હિસાબનો રસ્તો અમારે જોઈએ। આજની તારીખમાં ના થાય તો અમે અહીંયા આંદોલન, અહીંયા 3-4 એક્સિડન્ટ થઈ ગયા છે 4-6 મહિનામાં, એટલે અમારે અહીંયા બ્રેકર જોઈએ છે, 2-3 બમ્પર જોઈએ છે રસ્તા પર, અને તાત્કાલિક જે જગ્યા પર જગ્યા સાંકડી છે બે ગાડીઓ પાસની। नेशनल हाईवे 6 पर सोनगढ़ नगरनी बन्ने बाजू 3-4 किलोमीटर वाहनोनी लांबी कतार जोवा मळी रही हती। घटनानी गंभीरता समझी पोलीस घटनास्थळे दोड़ी आवी हती। वकळेली परिस्थितिने काबूमां लेवा माटे प्रयत्नो हाथ धर्या हता। उल्लेखनीय छे के छेल्ला 1.5 वर्षथी धीमी गतिए चालतुं हाईवेना नवीनीकरणनुं कार्यमां जोड़ायेल सोमा कंपनीना कामकाजमां घणी त्रुटिओ रही जता आ नेशनल हाईवे पर आज पर्यत घणा मासूमोए पण जान गुमाव्या छे। તાપી જિલ્લાના ડોલવણ નજીક આજરોજ સવારે આયશર ટેમ્પો અને પિકઅપ વાન વચ્ચેના અકસ્માતમાં મહિલા અને બે પુરુષના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા અને 8 વર્ષની માસૂમ બાળા તથા બેને ગંભીર હાલતમાં વ્યારાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા। વ્યારા તાલુકાના ડોલવણ 4 રસ્તા નજીક શ્યામળજી સ્ટેટ હાઈવે પર આજરોજ સવારે 8 કલાકના અરસામાં આયશર ટેમ્પો અને પિકઅપ વાન વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક જ પરિવારના 7-4 સભ્યોને કાળ ભરખી ગયો હતો, જ્યારે 8 વર્ષીય માસૂમ બાળ અને ડ્રાઈવર સહિત બે પુરુષોને ગંભીર હાલતમાં વ્યારાની રેફરલ હોસ્પિટલમાં ખસેડાયા હતા। આ મૃતકોમાં મદન જાદવ, ગોપાલ જાદવ, યમુના જાદવ અને સારિકા જાદવના ઘટનાસ્થળે જ કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા। પોલીસે હાલ તપાસ શરૂ કરી ફરાર ટેમ્પો ચાલક અને ક્લીનરને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે। સુરત ડાયમંડ એસોસિએશન અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા રવિવારે મિની બજારમાં આવેલ ડાયમંડ વર્લ્ડ ખાતે રત્ન કલાકારો માટે વિનામૂલ્યે કાન, નાક, ગળા તેમજ દાંતના રોગોના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું। મિની બજાર ડાયમંડ વર્લ્ડ ખાતે યોજાયેલ નાક, કાન, ગળા તેમજ દાંતના રોગોના ફ્રી નિદાન કેમ્પમાં મોટા પ્રમાણમાં રત્ન કલાકારોએ લાભ લીધો હતો। આ કાર્યક્રમમાં નિષ્ણાત ડોક્ટરો દ્વારા યોગ્ય માર્ગદર્શન તેમજ એઇડ્સ અને વ્યસન મુક્તિના પોસ્ટરો લગાડી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો। આ ઉમદા કાર્યમાં કલેક્ટર એચએ શાહ, ડીડીઓ રેમ્યા મોહન, ધારાસભ્ય નાનુભાઈ વાનાણી તેમજ સ્થાયી સમિતિ અધ્યક્ષ ભીમજીભાઈ પટેલ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો। સુરત ડાયમંડ એસોસિએશન અને જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના સહયોગથી આજે એક મેડિકલ કેમ્પનું આયોજન થયું છે। આમાં 800-1000 દર્દીઓ લાભ લેવાના છે। નાક, કાન, ગળા અને દાંતના રોગો માટેના સારવાર માટેના દર્દીઓ લાભ લેવાના છે। ખૂબ મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો કે સવારથી જ ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ માટેની લાઈનો લાગી ગઈ છે। આ કાર્યક્રમની અંદર જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી એજે શાહ સાહેબ, સુરત ઉત્તરના ધારાસભ્ય શ્રી નાનુભાઈ વાનાણી, સ્થાયી સમિતિના ચેરમેન ભીમજીભાઈ પટેલ તેમજ ઉદ્યોગપતિ શ્રી ધનજીભાઈ ઝડફિયા અને તુલસીભાઈ ધોળકિયા તેમજ અન્ય ઉદ્યોગપતિઓ અને સુરત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા। કડોદરાના અલગધામ મંદિરના લક્ષ્મીચંદ બાપુના કલંક સેવા મંડળ દ્વારા દક્ષિણ ગુજરાતના આદિવાસી વિસ્તારના વ્યારા અને મહુવા તાલુકાની શાળાના જરૂરિયાતમંદ બાળકોને વિનામૂલ્યે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આ શાળામાં અભ્યાસ કરતા બાળકો પાસે આજીવન વ્યસન મુક્તિ રહેવાના શપથ લેવડાવ્યા હતા। સુરત
સુરતના ખરવાસા ખાતે આવેલી એક જમીનને પછાવી પાડવાના ગુનામાં થયેલી પોલીસ ફરિયાદને પગલે ક્રાઇમ બ્રાન્ચે એક વકીલની ધરપકડ કરી છે. જોકે આરોપી વકીલ દ્વારા કોર્ટમાં આગોતરા જામીન મેળવવામાં આવ્યા હતા, જેને પગલે પોલીસે વકીલને છોડી મૂક્યા હતા, પરંતુ ગુનો મહત્વનો હોવાથી પોલીસે રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે. ખરવાસામાં રહેતી વિધવા વૃદ્ધાની જમીન વેચાવી પેમેન્ટ પેટે આવેલા કરોડો રૂપિયા ચાવ કરી જનાર દલાલોની ટોળકી સામે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી રહેલી તપાસમાં વૃદ્ધાના પૌત્રએ દાદાના મૃત્યુ પછી બોગસ વિલ બનાવ્યો હોવાની વાત પણ બહાર આવી હતી. પૌત્રએ બનાવેલા બોગસ વિલમાં સંડોવણીનો આરોપ જેની ઉપર મૂકવામાં આવ્યો હતો એ વકીલ જનાર્દન કશ્યપની આજે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર ખરવાસા ગામમાં રહેતા શાંતાબેન જીવણભાઈ પટેલ 70 વર્ષીય વિધવા છે. તેમની ખરવાસામાં સર્વે નંબર 220ના બ્લોક નંબર 244 તથા સર્વે નંબર 189ના બ્લોક નંબર 205 વાળી કુલ 9 વીઘા જમીન છે. વર્ષ 2008માં આ પરિવારનો સંપર્ક સાધી ડિંડોરીના જયેશ દેસાઈએ આ જમીનનો સોદો વિધવા વીઘા દીઠ 31.50 લાખ રૂપિયા પેટે રમેશભાઈ ધનજીભાઈ પટેલ પાસે કરાવ્યો હતો. રમેશભાઈ પાસે લીધેલા રૂપિયા દેસાઈએ મૂળ જમીન માલિકોને બતાવ્યા તો ખરા, પણ આપ્યા ન હતા. રૂપિયા બતાવી દસ્તાવેજ કરાવી લીધા બાદ દેસાઈએ શાંતાબેન અને જગદીશભાઈને દસ્તાવેજમાં આપણે ચેકથી પૈસા આપ્યાનો ઉલ્લેખ કર્યો હોય, બેંકમાં ખાતું ખોલાવવું પડશે એમ કહી જયેશે મોટી કરામત કરી હતી. અકાઉન્ટ ઓપનિંગ ફોર્મની સાથે સાથે ટ્રાન્સફર ફોર્મ પણ સહી કરાવી કરોડો રૂપિયા ચાવ કરી લીધા હતા. જમીન માલિકોના 3 કરોડ રૂપિયા જેટલી માતબાર રકમ ચાઉ કરી જનાર જયેશ દેસાઈ અને તેના સાગરીતો રાકેશ જગદીશ પટેલ, યોગેશ જગદીશ પટેલ, પ્રવીણ, મનુ, લાલજી અને શાંતિલાલ સામે શાંતાબેને ફરિયાદ આપી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કેસમાં જયેશ દેસાઈ તથા રાકેશ ગુલાબભાઈ લાળ વગેરેની ધરપકડ બાદ તપાસ કરી હતી. આ તપાસમાં કૌભાંડીઓ સાથે શાંતાબેનનો પૌત્ર યોગેશ જગદીશ પટેલ પણ મળેલો હોવાનું બહાર આવ્યું હતું. યોગેશના દાદા જીવણભાઈ વર્ષ 2002માં મૃત્યુ પામ્યા હતા. ત્યાર પછી 6 વર્ષ બાદ એટલે કે 2008માં યોગેશે દાદાના નામથી બોગસ વિલ તૈયાર કર્યું હતું. આ ખોટું વસિયતનામું તૈયાર કરવામાં વકીલ જનાર્દન રામ આશ્રય કશ્યપની ભૂમિકા હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ ધરપકડ કરે એવું લાગતા કશ્યપ કોર્ટમાંથી આગોતરા જામીન મેળવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થયેલા કશ્યપની ધરપકડ કરી તેમને કોર્ટના આદેશ અનુસાર મુક્ત કરવામાં આવ્યા હતા. જોકે બોગસ વિલની વિસ્તૃત તપાસ તથા આ વિલ કબજે લેવા માટે કશ્યપના રિમાન્ડ મેળવવા માટે ક્રાઇમ બ્રાન્ચે તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળે છે. ગુજરાતમાં હાલ પ્રવેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. શિક્ષણને પોતાનું મિશન બનાવી ચૂકેલા રાજ્યના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે નવસારી ખાતેના જલાલપુર તાલુકા ખાતે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં હાજરી આપી હતી, જેમાં તેમણે પોતાના જીવને કેટલીક મહત્વની વાતો કરી હતી. સાંભળીએ શું કહેવું હતું નરેન્દ્ર મોદીનું. માધ્યમથી સમાજનો છેવાડામાં છેવાડો માનવી પણ ભાગીદાર બને, લાભાર્થી બને, એના માટેનું એક મોટું અભિયાન આ રાજ્ય સરકારે ઉપાડ્યું છે. પણ એવી દીકરીઓને પણ હું જાણું છું કે જેમણે મા બાપની એકલી દીકરી, એકલી એક દીકરી હોય તો મા બાપની સેવા કરવા માટે લગ્ન ન કર્યા હોય અને પોતાના મા બાપને જિંદગી ભર સાચવતી હોય એવી દીકરીઓ વહેતી, અને એ દીકરીઓ પ્રત્યે જો આપણે ઉદાસીન રહીએ, ભાઈઓ બહેનો, ગુજરાતનો વિકાસ કરવો છે તો આપણી જે 50% મહિલા શક્તિ છે એને વિકાસની યાત્રામાં જોડવી પડશે. સુરતના હીરાના વેપારીઓ હાલમાં મુશ્કેલીમાં મુકાયા છે, જેની પાછળનું કારણ એન્ટવર્પમાં પોલિશ ડાયમંડનું કામ કરતા એક રશિયન વેપારીએ રૂપિયા 75 કરોડનું ઉઠામણું છે. મળતી વિગત પ્રમાણે એ રશિયન વેપારીએ ઉઠામણું કરતા સુરત તેમજ મુંબઈના ડાયમંડ વેપારીઓના કરોડો રૂપિયા ફસાયા છે. એન્ટવર્પમાં રશિયાનો વેપારી ફ્રાન્સિસ CMTR નામની ડાયમંડ કંપની ચલાવે છે. ફ્રાન્સિસ એન્ટવર્પમાં પોલિશ્ડ ડાયમંડ ખરીદીનું કામ કરતો હતો. આમ તો એન્ટવર્પમાં ઉઠામણાના બનાવો બનતા નથી, પણ ફ્રાન્સિસનું પેમેન્ટ ઘણા સમયથી ડામાડોલ થઈ ગયું હતું. સુરત અને મુંબઈના અનેક વેપારીઓના તેની સાથે બિઝનેસ ચાલતા હતા. પેમેન્ટના વધુ પડતા વિલંબને કારણે એન્ટવર્પ વર્લ્ડ ડાયમંડ કાઉન્સિલમાં તેની વિરુદ્ધ ફરિયાદ પણ કરવામાં આવી હતી.
જેના અનુસંધાનમાં કાઉન્સિલે ફ્રાન્સિસ પર ધંધો કરવા પ્રતિબંધ ફરમાવી દીધો હતો. એન્વર્પના વેપારીઓએ જણાવ્યું હતું કે આની સુરતના હીરા બજાર પર વ્યાપક અસર દેખાશે, કારણ કે એન્વર્પમાં મોટે ભાગનો ધંધો ગુજરાતીઓ કરે છે. હીરા ઉદ્યોગમાં ચેઇન સિસ્ટમથી કામ ચાલતું હોવાથી સુરતના બીજા વેપારીઓના પેમેન્ટ પણ અટકી જશે. એન્વર્પના એક ઇઝરાયેલી વેપારીએ બેંકના રૂપિયા 750 કરોડ ડુબાડ્યા હોવાનું જાણવા મળ્યું છે. જો કે આને કારણે હીરાને વેપારીઓને સીધી કોઈ અસર પડી નથી, પણ હીરા ઉદ્યોગનું વાતાવરણ બગડશે એમ વેપારીઓ માની રહ્યા છે. એન્વર્પમાં ડીડી ડાયમંડ નામથી ધંધો કરતા ઇઝરાયેલના વેપારીએ એન્વર્પની બેંકમાં રૂપિયા 750 કરોડ નહીં ભરતા નદારી નોંધાવી હોવાનું જાણવા મળ્યું છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યા હલ કરવાની યોજના હેઠળ ટ્રાફિક પોલીસ રોજનો લાખો રૂપિયાનો દંડ વસૂલે છે, પરંતુ શહેરમાં બેફામ અને યમદૂત સમાન ફરતા ટેમ્પર ટ્રક જેવા મોટા વાહનો સામે કોઈ કાર્યવાહી થતી નથી, જેના પરિણામે આજે લોકો આ યમદૂતોનો ભોગ બની રહ્યા છે. આવો જ એક અકસ્માત રાજપથ માર્ગ પર SVNIT ના વિદ્યાર્થી સાથે થયો હતો. રવિવારે સવારે SVNIT કોલેજના સર્કલ પાસે પૂરપાટ ઝડપે એક ટેમ્પાએ એક્ટિવા પર પસાર થઈ રહેલા એક વિદ્યાર્થીને અડફેટે લીધો હતો. ગમખવાર થયેલા આ અકસ્માતમાં ટીવી પર દેખાઈ રહેલી એક્ટિવાની હાલત પરથી ગવાહી મળી રહી છે. જો કે સદનસીબે વિદ્યાર્થીને સામાન્ય ઈજા થઈ હતી, પરંતુ અકસ્માત થતાની સાથે ટેમ્પા ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ તો નસીબ હતું કે જીવ બચી ગયો, પરંતુ એક્ટિવાની હાલત જોયા પછી તમે પણ વિચારતા થઈ ગયા હશો કે વાહન ચાલકની કેવી હાલત થઈ હશે. ટ્રાફિક વિભાગ માટે શહેરના નાગરિકો જ દંડ માટે ઉત્તમ છે, જ્યારે શહેરમાં બેફામ અને ગાંડીતૂર થઈને ફરતા આ મોટા વાહનો સામે કેમ કડકાઈથી સમય મર્યાદાઓ અમલ કરવામાં આવતો નથી. છેલ્લા કેટલાક સમયથી સ્થગિત થયેલી અને 2012 ના બજેટમાં પણ જે અંગે કોઈ જોગવાઈ કરવામાં આવી ન હતી તે ટફ યોજનાને સરકાર દ્વારા ફરી એકવાર લીલી ઝંડી મળી ગઈ છે, જે હેઠળ ટેક્સટાઇલ અપગ્રેડેશનનો લાભ ઉદ્યોગ સાહસિકો લઈ શકશે. ટેકનોલોજી અપગ્રેડેશન ફંડની રૂપિયા 1972 કરોડની સબસિડીની રકમ પૂરેપૂરી વપરાય ન હોવાથી માર્ચ 2012 માં બંધ થયેલી આ યોજના ફરી શરૂ કરવાની કેન્દ્રના ટેક્સટાઇલ મંત્રાલયે જાહેરાત કરી છે. હવે જે ઉદ્યોગકારોએ હજુ ટફ યોજનાનો લાભ લીધો નથી તેમને ફરી એકવાર તક મળશે. કેન્દ્રના ટેક્સટાઇલ મંત્રાલયે 28 એપ્રિલે 2011 માં ટફ યોજનાનું રીસ્ટ્રક્ચરિંગ કરીને નવી યોજના જાહેર કરી હતી, જે 31 માર્ચ 2012ના દિવસે બંધ કરી દેવામાં આવી હતી. આ યોજનામાં રૂપિયા 1972 કરોડની સબસિડીમાંથી માત્ર 200 કરોડ રકમ જ વપરાઈ હતી. ફેડરેશન ઓફ ઇન્ડિયન આર્ટ સિલ્ક વિવિંગ ઇન્ડસ્ટ્રીઝ જેવા સંગઠનોએ ટફ યોજના શરૂ કરવા વારંવાર રજૂઆત કરી હતી. આખરે કાપડ મંત્રાલયે એક સર્ક્યુલર બહાર પાડીને રીસ્ટ્રક્ચર્ડ ટફ યોજના ફરી શરૂ કરવાની જાહેરાત કરી. છેડની સબસિડીની રકમ પૂરી થશે એટલે આ યોજના ફરી બંધ કરી દેવામાં આવશે, વહેલા તે પહેલાના ધોરણે અરજી સ્વીકારાશે. ટેક્સટાઇલ મંત્રાલયે 2011 એપ્રિલમાં જ્યારે આ યોજનાનું પુનઃગઠન કર્યું ત્યારે ટેક્સટાઇલ સેક્ટરમાંથી રૂપિયા 46,000 કરોડના રોકાણનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો, જેમાં 26% સ્પિનિંગ, 13% વિવિંગ, 21% પ્રોસેસિંગ, 8% ગાર્મેન્ટ અને 32% અન્ય સેક્ટરમાં રોકાણની ગણતરી રાખવામાં આવી હતી. શ્રી સહસ્ન ફળા પાશુનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાહુલરાજ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી વિનામૂલ્યે નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ લાભ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આજના સમયમાં મોંઘવારીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે શિક્ષણ મેળવવું પણ એટલું જ મોંઘું સાબિત થઈ રહ્યું છે. શિક્ષણ મેળવવા માટે પુસ્તકો તેમજ નોટબુકની કિંમતો પણ વધી ગઈ છે. આથી શ્રી સહસ્રફળા પાશુનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી મહાવીર અન્ન ક્ષેત્ર દ્વારા વિનામૂલ્યે નોટબુક કીટ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાહુલરાજ એસ્ટેટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 1,50,000નો ફંડ આપી શહેરના 20,000 બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાહુલરાજના માલિક રાજભાઈ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ભીમજી પટેલ, શાસક પક્ષના નેતા દયાશંકરસિંહ તેમજ વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ રાહુલરાજના માલિક રાજભાઈની આ ઉમદા કામગીરીને બિરદાવી શુભેચ્છા પાઠવી હતી.
સુરત શહેરમાં વસતા પર પ્રાંતીય વર્ગના લોકોનું પ્રતિનિધિત્વ કરતા લોકોની સાથે રહી સેવા કામ કરતા નિવૃત્તિ રાય લોખંડેની આજરોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર અહમદ પટેલની સીધી સૂચના અનુસાર ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અર્જુન મોઢવણિયાની મંજૂરીથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અન્ય ભાષાભાષી સેલના મહામંત્રી તરીકે નિયુક્તિ કરવામાં આવ્યા હતા, જે હેઠળ સુરત કોંગ્રેસ કચેરી ખાતે નિવૃત્તિ રાય લોખંડેને ગાર્ડ ઓફ ઓનર તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સુરત શહેર કોંગ્રેસના પ્રમુખ અશોક જીરાવાલા સાથે સેવાદળના કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. દરેક માનવીના શરીરને ચલાવવામાં લોહી ખૂબ જ મહત્વનો રોલ ભજવે છે. ત્યારે મુશ્કેલીના સમયે લોકોને બ્લડ મળી રહે તેવા આશયથી પર્વત પાટિયા વિસ્તારના નોવા રેસ્ટોરન્ટની બાજુમાં રુદ્રાક્ષ એવન્યુ પરિવાર દ્વારા રવિવારના રોજ શ્રી શ્યામ નિત્ય જ્યોત પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની સાથે સવારે 10 કલાકથી રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કોસાળ આવાસ ગરીબોને ફાળવણી કરવામાં આવી બાદ હપ્તે હપ્તે તેની રકમ પાલિકામાં લોકો જમા કરાવે છે. ત્યાં કેટલાક મિલકતદારોની રકમ ચોપડે બાકી રહી હતી, જેની તપાસ કરતા 6 માસની હપ્તાની રકમની પાલિકાના ક્લાર્કે જ ઉચાપત કરી હોવાનું બહાર આવ્યું હતું. સરળ માસિક હપ્તેથી ફાળવાયેલા આવાસો પૈકી કેટલાક મિલકતદારોના હપ્તાની રકમ પાલિકાના ચોપડે બાકી બોલી રહી છે. આ બાબતે કરવામાં આવેલી ઉલટ તપાસમાં FIR સોલંકી સરકારી લેણા ચાઉ કરી ગયો હોવાનો ભાંડો ફૂટ્યો હતો. આવાસમાં હપ્તા પેટે તેણે ઉઘરાવેલી 6 માસની રકમ બારોબાર ગજવે ઘાલી દેતા તેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. પાલિકાએ કોસાળ આવાસ યોજના હેઠળ ગરીબો માટે હજારો પાકા મકાનો તૈયાર કર્યા છે. આ આવાસ યોજનામાં રહેતા લોકો પાસેથી મિલકતની ખરીદ કિંમતના હપ્તા પેટે નિયમ મુજબ પ્રતિમાસ રકમ લેવામાં આવી રહી છે. આ પૈકી બિલ્ડિંગ નંબર H1-H5ના મિલકતદારોએ પાલિકા વતી ઉઘરામણી કરવા આવતા સરકારી કર્મચારીને મકાનના માસિક હપ્તા પેટે આપેલી રકમ પાલિકાની તિજોરીમાં જમા થઈ નથી. 6 માસથી નિયમિતપણે વસૂલાતી થતી હોવા છતાં YR સોલંકી નામનો કર્મચારીએ સરકારી લેણા બારોબાર ઉસેટી દીધા હોવાનું બહાર આવ્યું છે. આ અંગેની ગંધ આવતા તંત્રે ખાનગી રાહે તપાસ હાથ ધરી હતી. આ ઉલટ તપાસમાં સોલંકીનું ભોપાળું બહાર આવ્યું હતું. સોલંકી બારોબાર સરકારી લેણા ગજવે ઘાલતો હોવાની હકીકત બહાર આવતા તાત્કાલિક અસરથી તેને સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત તેના દ્વારા ચાઉ થઈ ગયેલા પૂરેપૂરા સરકારી લેણાની વસૂલાત કરવાના ચક્રો ગતિમાન કરાયા છે. સમાચાર સમાપ્ત કરતા પહેલા ફરી એક નજર ત્યાં સુધીની હેડલાઇન્સ પર. 15 ઓગસ્ટ સુધીમાં કોંગ્રેસ 182 ઉમેદવારોની પસંદગી કરી લેશે. રાજકોટમાં શંકરસિંહ વાઘેલાએ દાવો કર્યો, જો કે આંતરિક અસંતોષ પણ છે. પાલિકાના 5 વર્ષના ગલ્લા તલા બાદ કળા કુંજે ચીકુવાડી ખાડી બ્રિજ માટે ઉપવાસ આંદોલન શરૂ. લોકોમાં ભભૂકતો રોષ, ચૂંટણી બહિષ્કારની ચીમકી. ચોમાસાની શરૂઆત પહેલા જ લેપટો લીધો એક ખેત મજૂરનો ભોગ. આરોગ્ય વિભાગમાં ફફડાટ, તૂટેલું તંત્ર કામે લાગ્યું. 2 દાયકામાં 1144 થી વધુના મોત. સોનગઢમાં માટી ચોરીનું કૌભાંડ ઝડપાયું. ભૂસ્તર વિભાગે 2 ટ્રકો અને 1 પોકલેન મશીન જપ્ત કર્યું, જોકે મોડે મોડે જાગ્યાથી રોષ. બેગમપુરામાં નજીવી બાબતે ખેલાયો ખૂની ખેલ. 4 યુવકો ઉપર ચપ્પુ વડે હુમલો, સારવાર માટે દાખલ, પોલીસ કાર્યવાહી શરૂ. તો આ સાથે સમાચાર સમાપ્ત થયા. ફરી મળીશું નવી ખબરો સાથે. ત્યાં સુધી જ આપજો નમસ્કાર.